આપણે શરૂ કરીએ। સૌપ્રથમ અહીં આપણે ગૂગલ ક્રોમ ઓપન કરીશું। સર્ચ બાર પર કોર્સ હીરો ટાઈપ કરીશું। અહીં આપણે બીકોમ ટ્યુટર પર ક્લિક કરીશું। અહીં તમે જોઈ શકો છો કે કોર્સ હીરોની વેબસાઇટ ઓપન થઈ ગઈ છે। અહીં તમે દર મહિને 1500 કરતાં પણ વધારે ડોલરમાં અર્નિંગ કરી શકો છો। તો અહીં અપ્લાયના ઉપર ક્લિક કરીશું। અહીં તમે તમારી ઈમેલ આઈડી, યુઝરનેમ અને પાસવર્ડ સિલેક્ટ કરીને સાઇન અપ કરી શકો છો। અને તમારી ગૂગલ આઈડી ને ફેસબુક આઈડીથી પણ તમારે લોગિન થવું હોય તો પણ તમે થઈ શકો છો। મેં પહેલેથી જ એકાઉન્ટ ઓપન કરેલું હોવાથી હું લોગિન થાઉં છું। અહીં હું મારી ઈમેલ આઈડી ટાઈપ કરીશ। અહીં તમારે તમારી પર્સનલ ડિટેલ નાખવાની રહેશે। અહીં તમારું ફર્સ્ટ નેમ, લાસ્ટ નેમ અને ઈમેલ એડ્રેસ નાખવાનું રહેશે। અહીં તમારી કન્ટ્રીનો મોબાઈલ નંબર નાખવાનો રહેશે। જેમ કે ઇન્ડિયામાં +91 આવે છે। આમ આ ફેક નંબર છે, આ તમે કંઈ લખી ન શકો। અહીં તમને પૂછેલું છે કે તમારી ઉંમર 13 વર્ષ કરતાં પણ વધારે છે, તો યસ પર ક્લિક કરીશું। અને અહીં તમારે કઈ કન્ટ્રીના રહેવાસી છો તે પૂછેલું છે, આપણે ઇન્ડિયા સિલેક્ટ કરીશું। અહીં પૂછેલું છે કે તમે હાયર લેવલ સ્ટડી એજ્યુકેશન કેટલા સુધી પ્રાપ્ત કરેલું છે। જો તમે 10મું પાસ હોય તો હાઈસ્કૂલ લગી ટાઈપ કરજો। અને તમે અત્યારે હાલમાં કોલેજમાં હો તો તમે કરન્ટલી અટેન્ડન્સ ઇન કોલેજ ટાઈપ કરશો। હું અત્યારે હાલમાં કોલેજના ફર્સ્ટ યરમાં છું, કેમિકલ બ્રાન્ચમાં, તો હું એ ટાઈપ કરીશ। અહીં હું ટ્વિટરના ઓપ્શન પર સિલેક્ટ કરીશ। અહીં તમને પૂછવામાં આવેલું છે કે તમે આગળ ટ્વિટર તરીકે ભણાવેલું છે, તો તે પ્લેટફોર્મ વિશે લખવાનું રહેશે। મેં અહીં લખેલું છે કે આઈ હેવ અ 2 years એક્સપિરિયન્સ। મેં લખેલું છે કે મારી પાસે 2 વર્ષનો અનુભવ છે ટીચિંગ લાઇનમાં। આઈ એમ એક્સપર્ટ ઇન મેથેમેટિક્સ, ફિઝિક્સ, કેમેસ્ટ્રી એન્ડ ઇંગ્લિશ સબ્જેક્ટ। અહીં તમે લખેલું છે કે તમને કોર્સ હીરોની માહિતી કયા પ્લેટફોર્મ ઉપરથી મળેલી। મને યુટ્યુબ ઉપરથી મળેલી એટલે મેં યુટ્યુબ સિલેક્ટ કર્યું। અહીં આપણી પાસે કોઈ પણ રેફરલ કોડ નથી। અહીં આપણે સબમિટ પર ક્લિક કરીશું। હવેનું સ્ટેપ ખૂબ જ મહત્વનું છે, એટલે વિડીયોને અંત સુધી જોવો જ રહ્યો। અહીં થોડી નેટવર્ક પ્રોબ્લેમ હોવાને કારણે અને કન્ટિન્યુ એપ્લિકેશન પર આ પ્રાઇવેસી પોલિસી વાંચીને આપણે કન્ટિન્યુ કરીશું। અહીં આપણને 3 ક્વેશ્ચનના આન્સર પૂછવામાં આવે છે। અને લેટ્સ બિગિન પર ક્લિક કરીશું। અહીં ખાસ ધ્યાન રાખવાનું કે પ્લીઝ અપલોડ ડોક્યુમેન્ટ વેરિફિકેશન આઈડી એજ્યુકેશન બેકગ્રાઉન્ડ। અહીં આપણે આપણા એજ્યુકેશન બેકગ્રાઉન્ડનું કોઈપણ સર્ટિફિકેટ, કોઈપણ માર્કશીટ મૂકવાની છે, અપલોડ કરવાની છે, તેનો ફોટો। તમે તમારી કોલેજના કોઈપણ સેમનું રિઝલ્ટ કાં તો 10મા 12માની માર્કશીટ અપલોડ કરી શકો છો। અહીં જો તમે માર્કશીટમાં આપેલા સબ્જેક્ટો પ્રમાણે આગળ સબ્જેક્ટ સિલેક્ટ કર્યા હશે તો તમારું આ ફોર્મ અપ્રુવલ થઈ જશે। અને જો માર્કશીટમાં આપેલા સબ્જેક્ટ જેમ કે 12 સાયન્સમાં માર્કશીટમાં તમારે બાયોલોજી હોય અને તમે આગળ કરેલું મેથ્સ સિલેક્ટ હોય તો તમારું એપ્લિકેશન રિજેક્ટ થઈ શકે છે। તમે પોતાની કોલેજનું સ્કૂલ આઈડી પ્લીઝ અપલોડ ડોક્યુમેશન યોર એજ્યુકેશન બેકગ્રાઉન્ડ। અહીં તમારે તમારું 12માનું, 10માનું કે કોલેજના કોઈપણ સેમનું સર્ટિફિકેટ, માર્કશીટ અપલોડ કરવાની રહેશે। અહીં હું મારી 12માના માર્કશીટ અપલોડ કરું છું। એક વસ્તુ ખાસ ધ્યાન રાખવી કે અહીં જે ડોક્યુમેન્ટ અથવા માર્કશીટ તમે સબમિટ કરો તે તમારી આગળ સિલેક્ટ કરેલા સબ્જેક્ટ સાથે મેચ થવી જોઈએ। જો તે મેચ નહીં થાય તો તમારું આ એપ્લિકેશન ફોર્મ રિજેક્ટ પણ થઈ શકે છે। અહીં નેક્સ્ટ પર ક્લિક કરીશું।
પ્લીઝ અપલોડ યોર ક્લિયર ફોટો આઈડી. અહીં તમારે ખાસ વસ્તુ ધ્યાન રાખવી કે અહીં તમારે સ્ટુડન્ટ આઈડી તરીકે તમારું કોલેજની આઈડી પણ તમે અપલોડ કરી શકો છો. ગવર્મેન્ટ આઈડી જેવી કે આધાર કાર્ડ, પાન કાર્ડ, ચૂંટણી કાર્ડ અને ડ્રાઇવિંગ લાયસન્સ પણ તમે અપલોડ કરી શકો છો. હું અહીં મારું પાન કાર્ડ અપલોડ કરું છું. અહીં મારું પાન કાર્ડ સક્સેસફુલી અપલોડ થઈ ચૂકેલું છે અને નેક્સ્ટ સ્ટેપ પર ક્લિક કરીશું. પ્લીઝ ટેક અપલોડ ફોટો યોર સેલ્ફ હોલ્ડિંગ ધ સેમ કાર્ડ. હવે આમાં તમારે ખાસ ધ્યાન રાખવું કે તમારે પ્લીઝ ટેક એન્ડ અપલોડ ફોટો આઈડી યોર સેલ્ફ હોલ્ડિંગ ધ સેમ આઈડી. આગળ આઈડી આપણે જે અપલોડ કરેલી છે તે આઈડીને હાથમાં પકડીને આપણો ફેસ આવે એમ અપલોડ કરવાનો છે. તેવો ફોટો આપણે અપલોડ કરવાનો છે. હું તેવો ફોટો મેં આગળ પહેલા જ પાડી ચૂકેલો છું એટલે તે અપલોડ કરીશ. ફોટો આઈડી તરીકે તમે તમારી કોલેજ આઈડી પણ પ્રાપ્ત લઈ શકો છો. જો કોલેજ આઈડી લેશો તો તમારા આ એપ્લિકેશન પર વધારે ભાર પડશે. અહીં સબમિટ પર ક્લિક કરીશું અને સબમિટ પર ક્લિક કરવાની સાથે એક નવું પેજ ઓપન થશે. એ તમને અહીં હું બતાવું. વી આર પ્રોસેસિંગ યોર એપ્લિકેશન. એપ્લિકેશન તમારી રિવ્યુમાં જશે. એપ્લિકેશન રિઝલ્ટ 1 અઠવાડિયામાં આવી જશે. તમારી અર્નિંગ પેપાલથી પોતાના ખાતા બેંકમાં તમે લાવી શકશો. 5 બિઝનેસ ડે અહીં લખેલું છે. 5 બિઝનેસ ડે રિવ્યુ યોર એપ્લિકેશન.